એનાથી આગળ છોકરાઓ 16મો દાખલો અને આ ચેપ્ટરનો સહેલો દાખલો. છેલ્લો સહેલો પણ મગજથી થોડોક વિચારવા જેવો છે. આપણને રકમ આપી છે, હું સૌ પ્રથમ રકમ વાંચું છું અને રકમ ઉપરથી આપણે આકૃતિ જે છે તે બનાવીએ અને પછી જોઈએ કે એમાં શું શું કહેવા માંગે છે, શું શું કરવાનું છે. આખા ચેપ્ટરની અંદર આપણે જે દાખલાઓ ગણ્યા છે તેની અંદર ઔષધ કોણ કે ઉત્સેદ કોણ કેટલા અંશનો થાય છે તે આપી દીધેલું છે. પણ આ એક એવો દાખલો છે જેમાં ઔષધ કોણ કે ઉત્સેદ કોણ ખૂણાના માપ આપેલા છે નહીં અને માપ નથી આપ્યા છતાં આપણને જે કીધું છે તે મેળવવાનું છે. હું સૌ પ્રથમ જે છે તે દાખલાની રકમ વાંચું છું અને એના ઉપરથી આકૃતિ બનાવી કે ટાવરના તળિયામાંથી પસાર થતી રેખા પર એક ટાવર આપ્યો છે. ટાવરના તળિયામાંથી એક રેખા પસાર થાય છે, સમક્ષિતિજ રેખા, ક્ષૈતિજ રેખા. આગળ તળિયાથી 4 મીટર અને 9 મીટર આવેલા બે બિંદુઓ લેવાના છે. પહેલું બિંદુ છે એ 4 મીટર દૂર આવેલું છે અને બીજું બિંદુ છે એ 9 મીટર જે છે તે દૂર આવેલું બિંદુ છે. આ છે ટાવરની ટોચ. તો ટોચના જે ઉચ્છેદ કોણના માપ છે આ બે બિંદુ સાથે આજે ટાવરની ટોચથી અહીંયા ઉચ્છેદ કોણના માપ એટલે કે ઉપર જોવાઈ રહ્યું છે આ બિંદુથી એ બે માપ ખૂણા અત્યાર સુધીના દાખલાઓમાં શું કરતા ખૂણા આપણને આપી દેતા હતા, અહીંયા આપ્યા નથી. પણ એ કેવા છે તો કે બંને કોટી કોણના માપ છે. કોટી કોણના માપ છોકરાઓ આપણે આગળના ચેપ્ટરો જે ત્રિકોણના આવે છે તેની અંદર આપણે ચર્ચા કરી છે કે કોટી કોણના માપ કોને કહેશું તો કે જે બે ખૂણાના માપનો સરવાળો 90 અંશ થાય તેને કોટી કોણના માપ કહે છે. આ બેમાંથી આપણને એક પણ ખૂણાનું માપ આપેલું છે નહીં પરંતુ બંને કોટી કોણના માપ છે. આને હું ધારી લઉં થીટા. જો આ ખૂણાને આપણે થીટા ધારીશું તો આ માપ કેટલું મળશે? બંનેનો સરવાળો 90 થવો જોઈએ એટલે કોટી કોણના ખૂણા કહેવાય. 90 માંથી આ થીટા બાદ કરી દો એટલે આ મળી જાય. આ 50 હોય તો 90 માંથી 50 બાદ કરવી એટલે આ 40 હોય. 50 ને 40 એટલે 90. તો આ ખૂણો આપણને મળશે 90 માઈનસ થીટાનો. બે ખૂણાઓ મેળવા તો આપણે સાબિત કરવાનું છે કે ટાવરની ઊંચાઈ છે એ 6 મીટર છે. આ આપેલી છે નહીં, એને આપણે સાબિત કરવાની છે. આકૃતિ દોર્યા પછી નામ આપીએ A, B, C અને D. નામ આપ્યા પછી વિવરણ કરીએ. અહીં AB એ ટાવર દર્શાવે તથા બિંદુ C એ ટાવરના તળિયાથી 4 મીટર દૂર આવેલ બિંદુ છે અને બિંદુ D એ ટાવરના તળિયાથી 9 મીટર દૂર આવેલ બિંદુ છે. એક 4 મીટર દૂર આવેલું બિંદુ છે, બીજું 9 મીટર આવેલ બિંદુ છે. બિંદુ C એ બનતા ઉચ્છેદ કોણનું માપ ખૂણો ACB બરાબર થીટા
અને બિંદુ DA બનતા ઉચ્છેદ કોણનું માપ ખૂણો ADB બરાબર 90 માઈનસ થીટા. હવે આની અંદર ત્રિકોણ ABC અને ABD માટે વિધેયનો ઉપયોગ કરીએ. tan વિધેયનો. હવે પેલો ત્રિકોણ લેવો છે આપણે ABC માં. ખૂણો B ટાવર છે એ શિરોલંબ સ્થિતિમાં હશે એટલે 90 અંશનો આપણે સાબિત કરવાનું છે. તથા ખૂણો C બરાબર tan વિધેય લઈએ. tan C બરાબર સામેની બાજુ AB નીચે પાસેની બાજુ થશે BC. tan થીટા બરાબર A થી B મેળવવાની છે ટાવરની ઊંચાઈ 6 થાય છે એમ, અને B થી C 4 મીટર દૂર બિંદુ છે એટલે આવશે 4 મીટર. આ પેલું મળી ગયું tan થીટા ની કિંમત AB/4. હવે બીજો ત્રિકોણ દરેક દાખલામાં જેમ બે ત્રિકોણો બનાવીને બંને માટે વિધેય લગાડી સાદું રૂપ આપીએ છીએ તેવી રીતે બીજો ત્રિકોણ ABD. ત્રિકોણ ABD માં ખૂણો B બરાબર 90 અંશ તથા ખૂણો D બરાબર અહીંયા આપ્યો છે 90 માઈનસ થીટા. લગાડીએ વિધેય. tan ખૂણો D બરાબર સામેની બાજુ AB પાસેની બાજુ થશે B થી D. tan D ખૂણો આપ્યો છે 90 માઈનસ થીટા બરાબર A થી B આપણે મેળવવાનું છે અને B થી D નું માપ છે 9 મીટર. tan 90 માઈનસ થીટા એટલે થશે cot થીટા બરાબર AB ના છેદમાં 9. કેમ આવ્યું? તો આપણા કોટિકોણીય ત્રિકોણમિતિ ગુણોત્તરો આગલા ચેપ્ટર ની અંદર આપણે ચર્ચા કરી છે કે કોટિકોણીય 90 માઈનસ થીટા હોય sin માટે cos થાય, cos માટે sin, tan માટે cot અને cot હોય તો tan. તો tan 90 માઈનસ થીટા એટલે cot થીટા થશે. tan 90 માઈનસ થીટા બરાબર cot થીટા. આ આપણને બીજું પરિણામ મળે છે. જે પેલું મળ્યું tan થીટા વાળું એને કહી દઈએ 1, બીજું મળે છે એને કહીએ 2. હવે જુઓ આપણે A થી B મેળવવું છે, બંનેમાં AB આવે છે, પણ tan થીટા અને cot થીટા નું સાદું રૂપ દેવા માટે tan થીટા * cot થીટા બરાબર 1 એવો આપણી પાસે નિત્ય સમ છે. તો એની અંદર નિત્ય સમમાં tan થીટા અને cot થીટા નો ગુણાકાર થાય છે બરાબર 1. તો 1 અને 2 બંને સમીકરણનો અહીંયા આપણે ગુણાકાર કરીએ. સમીકરણ 1 અને 2 નો ગુણાકાર કરતા ગુણાકાર કરીએ. પેલું છે tan થીટા * cot થીટા બરાબર પેલું આવે છે AB/4 બીજું છે AB/9. tan થીટા * cot થીટા આપણને કિંમત ખબર છે, સૂત્ર ઉપરથી કેટલી થશે? 1 નિત્ય સમ છે, અંશનો અંશમાં ગુણાકાર થાય, છેદનો છેદમાં. AB * AB એટલે આવશે A થી B સ્ક્વેર છેદમાં 9 ચોકું 36. 36 છે એક સાથે ગુણાશે AB સ્ક્વેર પહેલા લખું છું. AB સ્ક્વેર બરાબર 36 એકા 36. બંને બાજુ વર્ગમૂળ લઈએ તો AB બરાબર 36 નું વર્ગમૂળ થશે 6. જે આપણને દાખલામાં માંગ્યું છે કે સાબિત કરો ટાવરની ઊંચાઈ 6 મીટર છે. અહીંયા AB આપણો ટાવર છે જે 6 મીટર મળે છે. તો નીચે લખશું આમ સાબિત થાય કે ટાવરની ઊંચાઈ AB બરાબર 6 મીટર છે.
જોઈએ છોકરાઓ પાછું દાખલામાં થોડુંક ટ્વિસ્ટ કરીને આપ્યું છે. દરેક દાખલા અત્યાર સુધી આખા ચેપ્ટરના આગળના 15 દાખલાઓ દરેક ઉદાહરણો ગણ્યા, એની અંદર બધે ઉત્સેદ કોણ કે અવક્ષેદ કોણના થીટા કેટલા અંશના બનાવે છે તે આપી દીધું હોય. અહીંયા આપણને આપેલું છે નહીં. રકમ એવી છે કે ટાવરની ટોચ ઉપરથી ટાવરની ટોચ સાથે ટાવરના તળિયાથી એક 4 મીટર દૂર બિંદુ અને બીજું ટાવરના તળિયાથી 9 મીટર દૂર બિંદુ આવેલું છે. તે બંને બિંદુના ઉચ્છેદ કોણ એટલે કે ઉપર તરફ જોવાઈ રહ્યું છે. ઉચ્છેદ કોણના માપ બંને કોટી કોણના માપ છે. અહીંયા આપણને કોટી કોણ એટલે શું તે ખબર હોવી જોઈએ કે જે બે ખૂણાના માપનો સરવાળો 90 અંશ થાય તેને કોટી કોણના માપ કહેવાય. તો એકને થીટા ધાર્યો તો બીજાને 90 માંથી થીટા બાદ કરી દો એટલે બંનેનો સરવાળો 90 થશે. આકૃતિ દોરી. આકૃતિ ઉપરથી જે છે તે આપણે વિવરણ કર્યું. આ આપણું છે ટાવર કે એ બી ટાવર દર્શાવે છે તથા બિંદુ સી એ ટાવરના તળિયાથી 4 મીટર દૂર અને ડી એ ટાવરના તળિયાથી 9 મીટર દૂર આવેલું બિંદુ છે. બિંદુ સી એ બનતા ઉચ્છેદ કોણનું માપ આપણે થીટા લીધું અને ડી આગળ બનતા ઉચ્છેદ કોણનું માપ 90 માઈનસ થીટા. જેમ દરેક દાખલામાં બે ત્રિકોણો બને છે એમ અહીંયા ABC અને ABD બે ત્રિકોણો લીધા. ABC માં ખૂણો B ટાવર છે તે હંમેશા લંબ સ્થિતિએ હશે. લંબ સ્થિતિ એટલે 90 અંશની સ્થિતિ છોકરાઓ. તથા ખૂણો C છે એ આપણે કેટલો લીધો? થીટા. અહીંયા આપણને થીટા કેટલો છે તે ખબર છે નહીં, પરંતુ થીટા માટે આ સામેની બાજુ પાસેની બાજુ થાય એટલે એવી ખબર પડે કે ટાવર મેળવવાનો છે તો સામેની બાજુ પાસેની બાજુ ઉપયોગ થતું હોય તેવું વિધેય tan લેવું પડે. tan C બરાબર સામેની બાજુ AB પાસેની બાજુ B થી C. tan C ની કિંમત થીટા છે AB ના છેદમાં 4. હવે કાંઈ આપણે આગળ સાદુરૂપ છોકરાઓ આપી શકતા નથી તો તેને આપણે સમીકરણ 1 કહી દીધું. હવે બીજો ત્રિકોણ લીધો ABD માં ખૂણો B 90 અંશ અને D છે એ 90 માઈનસ થીટા મળે. તેમાં tan D બરાબર AB upon BD. tan D ની કિંમત આપણી પાસે છે 90 માઈનસ થીટા. હવે આ વસ્તુ આપણને પાછી છોકરાઓ યાદ હોવી જોઈએ જે આપણે આના આગલા ચેપ્ટર 8મા ચેપ્ટરમાં જોયું છે કે ત્રિકોણમિતિના કાટકોણ કોટિકોણ માટેના ગુણધર્મો કે 90 માઈનસ થીટા હોય સાઈન નું તો કોસ થાય, કોસ નું સાઈન, ટેન નું કોટ, કોટ નું ટેન, સેક નું કોસેક અને કોસેક નું સેક. તો અહીંયા ટેન 90 માઈનસ થીટા છે તો તે કોટ થીટા થશે. AB upon આને કહી દીધું સમીકરણ નંબર 2. હવે આ 1 અને 2 નું કંઈક એવી રીતે સાદુરૂપ આપો જેથી કરીને આપણને AB નું માપ મળે. હવે tan થીટા અને cot થીટા તો બંને સરખું હોય નહીં, નકર અહીંયા tan થીટા અને અહીંયા tan થીટા હોત તો બંને સામસામેની બાજુ સરખાવી દે. પરંતુ આપણને એક નિત્યસમ યાદ હોવો જોઈએ કે tan થીટા into cot થીટા બરાબર 1 થાય. tan થીટા અને cot થીટા નો અહીંયા ગુણાકાર છે તો સમીકરણ 1 અને સમીકરણ 2 નો ગુણાકાર કર્યો. ગુણાકાર કરતા tan થીટા into cot થીટા બરાબર tan માટે AB ના છેદમાં 4 into cot માટે AB ના છેદમાં. tan થીટા into cot થીટા એટલે 1 થાય. AB ગુણ્યા AB AB સ્ક્વેર 9 ચોકું 36. 36 ને એક સાથે ગુણો એટલે AB સ્ક્વેર બરાબર 36. આપણે AB ટાવરની ઊંચાઈનું કામ છે બંને બાજુ વર્ગમૂળ લીધું. 36 નું વર્ગમૂળ થશે છોકરાઓ 6 મીટર. આમ જે AB ટાવર છે તે 6 મીટરનો છે તેવું સાબિત થાય છે. લખી નાખો.